ખેરાલાનું વિઠોળા ગામ ઉભરાતી ગટરોથી પરેશાન છેલ્લા 3 વર્ષથી લોકો કરી રહ્યા છે ઉભરાતી ગટરોનો સામનો ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી વિઠોળા ગામને ગંદકીથી મુક્તિ અપાવી શકશે ખરા ખેરાલુ તાલુકાના વિઠોળા ગામમાં તંત્રના પાપે લોકોને ઉભરાતી ગટરોનો સામનો કરવો પડી રહ્યો છે ગામના તમામ લોકો આ સમસ્યાથી પરેશાન થઈ ચૂક્યા છે ત્યારે શાળાએ જતા બાળકોથી માંડીને રાહદારી તેમજ અન્ય લોકો પણ હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે ગામ લોકોએ ભેગા થઈને તલાટી વહીવટદારને અનેક વખત લેખિતમાં રજૂઆતો કરી છે ગંદકીના કારણે ગામમાં નાના મોટા રોગચાળા પણ જોવા મળી રહ્યા છે હવે વરસાદે વિરામ લીધેલો હોય ગરમીના કારણે ડેન્ગ્યુ મલેરિયાના રોગ ફેલાય તેવી પણ ગામ લોકો ચિંતા વ્યક્ત કરી રહ્યા છે ત્યારે ગામ લોકોએ પોતાની પ્રતિક્રિયા આપી વહેલી તકે ઉભરાતી ગટરોથી મુક્તિ અપાવવા મીડિયાના માધ્યમથી પણ રજૂઆત કરી છે હવે જોવાનું એ રહ્યું કે આ અહેવાલ પછી ખેરાલુ ધારાસભ્ય તેમજ ખેરાલુ તાલુકા વિકાસ અધિકારી શું પગલાં ભરે છે અહેવાલ રોનિત બારોટ ખેરાલુ ચૌધરી અરવિંદભાઈ હરિભાઈ ગામ વિઠોડા આ અમારા બધાનો રહેઠાણ છે અહીંયા અંબાજી માતાના મંદિરની પાછળ પણ કોઈ અહીંયા કોઈ અમે અરજીઓ આપી પણ કોઈ સાંભળતું નથી અહીંયા સરપંચ કે તલાટી કે કોઈ નહીં ત્રણ વર્ષથી જો વોટ લેવા હોય તો આવવાનું ન કે કાંઈ નહીં જો અમે ચૂંટણી આવી જાય એટલે ફેર પાછું પેલું ગટર પેપર આમ ખાલી કરાવી એ ચૂંટણી પટી જાય એટલે કોઈ કોઈ આવવાનું નહીં અહીંયા તમારા મત વિસ્તારના ધારાસભ્યને રજૂઆત કરી બધો ને કોઈ ને કોઈ ધારાસભ્ય કોઈ સાંભળવા જ માગતું નહીં મને ડેન્ગ્યુ થયો આ છેલ્લે લગભગ મહિનો સુધી બહુ ચરી પાડી અંદર આવા દુર્ગંધ બહાર આમ હેડી જ આવા દુર્ગંધ એકદમ અમારે જમવા બેવાની તકલીફ થઈ જાય પણ કોઈ કોઈ વાપરતું નહીં